विद्यार्थी मित्रों, आज आप जोईशु धोरण 10 विषय विज्ञान नो चेप्टर 11 मानव आँख अने रंगबेरंगी दुनिया नो पार्ट 2। पार्ट 1 नी अंदर मैं मानव आँख विषय माहिती आपेली छे, तो अहीं जोईशु पार्ट 2 मां दृष्टिनी खामी अने तेनु निवारण। दृष्टिनी खामी अने तेनु निवारण छे आ प्रश्न तमारे परीक्षानी अंदर 3 गुण के 4 गुणनी अंदर पूछाई शके छे। तो आपणे જોઈએ दृष्टिनी खामी अने तेनु निवारण। तो आपणे मुख्यत्वे 3 प्रकारनी दृष्टिनी खामी जोवा मळे छे। लघु दृष्टिनी खामी एटले के मायोपिया, गुरु दृष्टिनी खामी एटले के हाइपरमेट्रोपिया अने ત્રીજું છે પ્રેસ બાયોપિયા। तो सौ प्रथम જોઈએ આપણે लघु दृष्टिनी खामी। तो लघु दृष्टिनी खामी ने मायोपिया तरीके પણ ઓળખવામાં આવે છે। આ ખામીની અંદર કોઈપણ વ્યક્તિને જો આ ખામી રહેલી હોય तो ते व्यक्ति नजीकनी वस्तु स्पष्टपणे जोई शके छे, परंतु दूरनी वस्तु स्पष्टपणे जोई शकता नथी। मतलब कि आँखनी नजीक कोई वस्तु रहेली हशे ए वस्तु कोईपण व्यक्ति स्पष्टपणे जोई शके, परंतु आँखथी दूर रहेली वस्तु स्पष्टपणे जोई शकाती नथी। तमे जोयुं हशे के क्लास में बधा जे विद्यार्थीओ छे ने चश्मा आवेला छे, तो ए जे विद्यार्थीओ छे ए जो चश्मा काढ़ी नाखशे तो एने बेन्चिस पर रहेली जे बुक छे, मतलब के आँखनी नजीक जे वस्तु छे एना अक्षरो स्पष्टपणे वाँची शके छे, परंतु बोर्ड पर रहेला अक्षरो के जे आँखथी दूर छे ए स्पष्टपणे वाँची शकता नथी। तो आ खामीनी अंदर एवुं ते शुं थाय छे के आपणे दूरनी वस्तु जोई शकता नथी। तो जोईए आ ખામીના કારણે વ્યક્તિની આંખનું દૂરબિંદુ અનંત અંતરેથી ખસીને આંખની નજીક આવે છે। દૂરબિંદુ કોઈ પણ સામાન્ય જે વ્યક્તિ છે એનું દૂરબિંદુ અનંત અંતર સુધીનું હોય, મતલબ કે અનંત અંતર સુધી તે કોઈ પણ વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકે છે, પરંતુ જે વ્યક્તિને આ ખામી હોય લઘુ દ્રષ્ટિની ખામી કે માયોપિયા હોય તે વ્યક્તિનું દૂરબિંદુ અનંત અંતરેથી ખસી અને આંખ છે એની નજીક આવી જાય છે। तो आँखनी नजीक जो ए वस्तु ने मुकवामां आवे तो तेनु प्रतिबिंब स्पष्टपणे नेत्रपटल पर पड़े छे, परंतु जो ते आँखथी दूर मतलब मां जे अनंत अंतरे हशे अथवा तो अमुक जे डिस्टन्स छे तेनाथी वधारे दूर हशे तो ते वस्तुनु प्रतिबिंब चोक्कसपणे नेत्रपटल पर पड़तुं नथी। लघु दृष्टिनी खामी धरावती आँखमां दूरनी वस्तुनु प्रतिबिंब नेत्रपटल पर रचातुं नथी, परंतु नेत्रपटलनी आगळ रचाय छे। तो आपणे जोईए के जो अनंत अंतरेथी जे आवता किरणो छे ए लेन्समांथी वक्रीभवन पामी अने नेत्रपटल छे एनाथी आगळना भागमां रचाय छे। जो आँखनी नजीक हशे तो क्यां रचाय छे नेत्रपटल पर, एटले के आँखनी नजीक रहेली वस्तुओ स्पष्टपणे जोई शके छे, परंतु दूर अंतरे रहेली वस्तुओ स्पष्टपणे जोई शकता नथी। केम नथी जोई शकता? केम के ए लोकोनुं दूरबिंदु अनंत अंतरेथी खसीने क्यां आवी जाय छे आँखनी नजीक, अने तेना कारणे अनंत अंतरेथी आवता किरणोनुं प्रतिबिंब नेत्रपटल पर न पड़ता नेत्रपटलनी आगळ पड़े छे। हवे आ खामी शेना लीधे उद्भवे? तो लघु दृष्टिनी खामी उद्भवना कारणों आँखना लेंसनी केन्द्र लंबाई घटवाना कारणे अथवा तो आँखनो डोळो लांबो थवाथी। आँखनो जे आ लेंस छे आपणे जे नेत्रमणि छे એની કેન્દ્ર લંબાઈ ઘટવાના કારણે અને આંખનો ડોળો લાંબો થવાથી। જોઈએ લઘુ દ્રષ્ટિની ખામીનું નિવારણ, કે આ ખામીનું નિવારણ તમે કઈ રીતે કરી શકો? તો આ ખામીના નિવારણ માટે યોગ્ય પાવર કે યોગ્ય કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે। મતલબ આ જેટલી કેન્દ્ર લંબાઈ ઘટી ગઈ છે એને વ્યવસ્થિત કરવા માટે આપણે એની આગળ એ જેટલી ઘટેલી છે એટલી કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ લેન્સનો શું કરવામાં આવે છે? ઉપયોગ કરવામાં આવે છે। અંતર્ગોળ લેન્સને આંખની આગળ રાખવાથી પ્રતિબિંબ નેત્રપટલ પર પડે છે અને દૂરની વસ્તુ પણ સ્પષ્ટ દૂરની વસ્તુનું સ્પષ્ટ પ્રતિબિંબ જોઈ શકાય છે। તમે જોઈ શકો છો અહીંયા કે દૂરની હોય કે નજીકની હોય, દૂરની વસ્તુ છે એના કિરણો એક વખત અંતર્ગોળ લેન્સમાંથી વક્રીભવન પામે છે અને પછી આંખના નેત્રમણીમાંથી વક્રીભવન પામે છે। એમ બે વખત વક્રીભવન પામવાને કારણે એ સ્પષ્ટ ક્યાં પડે છે? નેત્રપટલ પર પડે છે, અને આપણે સ્પષ્ટ રૂપે દૂરની હોય કે નજીકની હોય બંને વસ્તુનું પ્રતિબિંબ આપણે સ્પષ્ટ રૂપે જોઈ શકીએ છીએ। તો આની અંદરથી તમને એક માર્ક્સના બે માર્ક્સના સવાલ પણ પૂછાઈ શકે કે લઘુ દ્રષ્ટિના ખામીના નિવારણ માટે કયો લેન્સ વાપરવામાં આવે છે? તો એને અંતર્ગોળ લેન્સ પણ કહેવામાં આવે છે અને અપ્સારી લેન્સ પણ કહેવામાં આવે છે। એ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે દૂર લઘુ દ્રષ્ટિની ખામી ધરાવતા વ્યક્તિઓની અંદર
प्रतिबिंब क्या रचाय छे, मतलब के नेत्रपटल नी आगळना भाग में के नेत्रपटल नी पाछळना भाग में? तो जवाब आवशे लघु दृष्टि नी खामी धरावता व्यक्तिओनी आँख में प्रतिबिंब नेत्रपटल नी आगळना भाग में रचाय छे। हवे आपणे जोईशे गुरुदृष्टिनी खामी। तो गुरुदृष्टिनी खामी ने हाइपरमेट्रोपिया पण कहेवामां आवे छे। आ खामीना कारणे दूरनी वस्तु स्पष्टपणे जोई शकाय छे परंतु नजीकनी वस्तु स्पष्टपणे जोई शकाती नथी। गुरु एटले के मोटी उमर, मोटू के मोटी उमरना व्यक्ति छे एनी अंदर आपणने गुरुदृष्टिनी खामी जोवा मळे छे। आ खामीना कारणे दूरनी वस्तु जे आपणे स्पष्ट रूपे जोई शकीए छीए परंतु नजीकनी वस्तु स्पष्ट रूपे जोई शकाती नथी। आ खामीना कारणे आँखनुं नजीक बिंदु 25 सेंटीमीटरथी खसीने दूर जतुं रहे छे। कोईपण व्यक्तिनी अंदर आँखनुं नजीक बिंदु, तमे कोईपण वस्तुने एकदम आँखनी नजीक लई आवीए छीए तो ए वस्तु आपणने स्पष्ट रूपे जोई शकाती नथी। एने आपणा आँखथी 25 सेंटीमीटर जेटलुं दूर राखो तो जे वस्तुने आपणे स्पष्ट रूपे જોઈ શકીએ છીએ, એકદમ આંખની નજીક લાવતા એ વસ્તુ આપણે સ્પષ્ટ રૂપે જોઈ શકતા નથી। એટલે આપણા આંખનું નજીક બિંદુ કેટલું છે? 25 સેન્ટીમીટર। અને જે લોકો ગુરુદૃષ્ટિની ખામી ધરાવે છે એ લોકોનું નજીક બિંદુ 25 સેન્ટીમીટર ખસીને ત્યાંથી દૂર, મતલબમાં 30, 35 કે 40 સેન્ટીમીટર જેટલું જતું રહે છે, જેના કારણે જો હોવું જોઈએ અહીંયા સામાન્ય આંખનું નજીક બિંદુ છે હોવું જોઈએ આટલું 25 સેન્ટીમીટર, પણ ક્યાં જતું રહે છે? દૂર જતું રહે છે, જેના કારણે તે નજીકની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકતા નથી। દૂરની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકે છે પરંતુ નજીકની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકતા નથી। ગુરુદૃષ્ટિની ખામી ધરાવતી આંખમાં નજીકની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર ન રચાતા નેત્રપટલની પાછળના ભાગમાં રચાય છે। એટલે કે જે વ્યક્તિ ગુરુદૃષ્ટિની ખામી ધરાવે છે તે વ્યક્તિ નજીકની વસ્તુનું જે પ્રતિબિંબ છે એ લેન્સ દ્વારા વક્રીભવન પામી અને નેત્રપટલ પર નથી રચાતું, પરંતુ ક્યાં રચાય છે? નેત્રપટલની પાછળના ભાગમાં, તેથી એ વસ્તુનું પ્રતિબિંબ સ્પષ્ટપણે જોઈ શકાતું નથી। હવે જોઈએ આ ખામી ઉદ્ભવે છે શેના કારણે? તો ગુરુદૃષ્ટિની ખામી ઉદ્ભવવાના કારણો, તો આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ વધવાના કારણે અથવા તો આંખનો ડોળો નાનો થવાના કારણે। તમે અહીંયા જોઈ શકો છો લઘુદૃષ્ટિમાં જે આંખનો ડોળો છે એ લાંબો થવાના કારણે ખામી ઉદ્ભવે છે, જ્યારે ગુરુદૃષ્ટિની ખામી છે એ આંખનો ડોળો નાનો થવાથી। જ્યારે ગુરુદૃષ્ટિની ખામીમાં લેન્સમાં શું થાય છે? કેન્દ્ર લંબાઈ વધે છે। અને લઘુદૃષ્ટિનેમાં શા માટે ખામી ઉદ્ભવે છે? તો કેન્દ્ર લંબાઈ ઘટવાના કારણે। તો ગુરુદૃષ્ટિની ખામી આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ વધવાના કારણે અથવા તો આંખનો ડોળો નાનો થવાના કારણે ઉદ્ભવે છે। આ ખામીનું નિવારણ કઈ રીતે કરી શકીએ? તો ગુરુદૃષ્ટિની ખામીનું નિવારણ માટે યોગ્ય કેન્દ્ર લંબાઈ ધરાવતા બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે। બહિર્ગોળ લેન્સને આંખની આગળ રાખવાથી પ્રતિબિંબ સ્પષ્ટ નેત્રપટલ પર પડે છે અને આ જે પ્રતિબિંબ નજીકની વસ્તુ જે છે એનું પ્રતિબિંબ આપણે સ્પષ્ટ રૂપે નેત્રપટલ પર જોઈ શકીએ છીએ। તો તમે જોઈ શકો કે ગુરુદૃષ્ટિના ખામીના નિવારણ માટે કયો લેન્સ વપરાય છે? બહિર્ગોળ લેન્સ વપરાય છે, જેના કારણે દૂરની વસ્તુ અને નજીકની વસ્તુ બંને વસ્તુનું પ્રતિબિંબ સ્પષ્ટ ક્યાં પડે છે? નેત્રપટલ પર પડે છે। તો આની અંદરથી 1-2 માર્ક્સમાં પૂછાતા પ્રશ્નો છે કે ગુરુદૃષ્ટિના ખામીના નિવારણ માટે કયો લેન્સ વપરાય છે? તો બહિર્ગોળ લેન્સ, અથવા તો એને અભિસારી લેન્સ પણ કહેવામાં આવે છે। આ સિવાય ગુરુદૃષ્ટિની ખામી હોય તેવા વ્યક્તિને પ્રતિબિંબ ક્યાં પડે છે? નેત્રપટલ પર, નેત્રપટલની આગળ કે નેત્રપટલની પાછળ? તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે ખામી ધરાવતી વ્યક્તિની આંખમાં પ્રતિબિંબ ક્યાં પડે છે? નેત્રપટલની પાછળના ભાગે। અને શેના કારણે ખામી ઉદ્ભવે છે? તો લેન્સની કેન્દ્ર લંબાઈમાં વધારો થવાના કારણે અથવા તો આંખનો ડોળો નાનો થવાના કારણે। હવે આપણે આગળ જોઈએ પ્રેસ બાયોપિયા 3 નંબરની ખામી, કે પ્રેસ બાયોપિયા કોને કહેવાય? તો ઉંમર વધવાના કારણે આંખની સમાવેશ ક્ષમતામાં ઘટાડો થાય છે। હવે સમાવેશ ક્ષમતા એટલે શું? મેં આગળના વિડીયોમાં સમજાવેલું છે, એમાં આપણે જોયું હતું આંખનું દૂરનું બિંદુ કેટલું હોય, આંખની નજીકનું બિંદુ કેટલું હોય, તો એમાં ઘટાડો થાય છે, મતલબમાં દૂરના બિંદુમાં પણ ફેરફાર થાય છે અને નજીકના બિંદુમાં પણ ફેરફાર થાય છે। મોટી ઉંમરવાળી વ્યક્તિઓ સહેલાઈથી લખી કે વાંચી નથી શકતી, તે ખામીને પ્રેસ બાયોપિયા કહેવામાં આવે છે। આ ખામી આંખના સિલિયરી સ્નાયુ
नबड़ा पड़वाथी अने आँखना नेत्रमणिनी स्थिति स्थापकता ओछी थवाथी उद्भवे छे के जे आँखनो लेंस छे एनी आगळ ए सिलियरी स्नायु साथे जोड़ायेलो होय। आ सिलियरी स्नायुओ नबड़ा पड़े तो आँखना लेंसनी केन्द्रलंबाईमां वधारो के घटाड़ो सरळताथी करी शकता नथी, अथवा तो जे स्थिति स्थापकता छे नेत्रमणिनी स्थिति स्थापकता ए ओछी थवाना कारणे प्रेस बायोपियानी खामी उद्भवे छे। मोटा भागना लोकोने नजीक बिंदुनुं स्थान 25 सेंटीमीटरथी दूर अने दूर बिंदुनुं स्थान अनंत अंतरेथी व्यक्तिनी नजीक, मतलब नजीक बिंदु छे 25 सेंटीमीटरथी वधारे दूर जतुं रहे छे, अने ज्यारे दूर बिंदु छे એ અનંત અંતરેથી ક્યાં આવી જાય છે, વ્યક્તિની નજીક આવી જાય છે, જેના કારણે આપણે કોઈ પણ વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકતા નથી। આમ ઘણીવાર વ્યક્તિ માયોપિયા અને હાયપરમેટ્રોપિયા બંનેથી પીડાય છે, મતલબ લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામી બંનેથી પીડાય છે। આવી વ્યક્તિને બંને પ્રકારની ખામીના નિવારણ માટે દ્વિકેન્દ્રી લેન્સ અથવા તો બાયફોકલ લેન્સ, એટલે કે અંતર્ગોળ અને બહિર્ગોળ બંને લેન્સ આવતા હોય તેવા બંને એવા લેન્સની જરૂર પડે છે। બાયફોકલ લેન્સનો ઉપરનો ભાગ અંતર્ગોળ લેન્સ હોય છે કે જેના કારણે તે સ્પષ્ટ રૂપે દૂરની વસ્તુ જોઈ શકે, જ્યારે નીચેનો ભાગ છે એ બહિર્ગોળ લેન્સ ધરાવે છે જેના કારણે નજીકની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકાય। તમે તમારા દાદા દાદીના ચશ્મા જોયા હશે તો એની અંદર ઉપરનો લેન્સ છે અંતર્ગોળ અને નીચેનો લેન્સ બહિર્ગોળ, જેના કારણે તે દૂરની વસ્તુ અને નજીકની વસ્તુ બંને વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકે છે। આવી ખામી ઉંમર વધવાના કારણે આવે છે કે જેઓ ઉંમરવાળા વ્યક્તિ છે, જેઓ 60-70 એટલી ઉંમરને વટી ગયા છે, તેને આપણે સામાન્ય ભાષામાં બેતાળા પણ કહીએ છીએ, પરંતુ વૈજ્ઞાનિક ભાષામાં એને આપણે શું કહીએ છીએ, પ્રેસ બાયોપિયા કહીએ છીએ।